स्वागत है मित्रों तमारो मारी यूट्यूब चैनल पर। मित्रों हाल में ज हाईकोर्ट ऑफ गुजरात द्वारा पट्टावाड़ा चौकीदार वर्ग 4 की जो भर्ती माटेनी जाहरात करवामां आवेली छे अने मित्रों आवनारा टूंक समय में ज एटले के मित्रों जुलाई मंथ में जेनी एक्जाम योजना है तो मित्रों तेना अभ्यासक्रम मुजब आपणे गुजराती व्याकरण प्रश्नोनी चर्चा करवाना छीए। अने मित्रों आ प्रमाणेना अगाउ पण गुजराती व्याकरण प्रश्नों अलग अलग अभ्यासक्रम मुजब मित्रों मॉडल पेपर बनावीने चेनल पर मुकेला छे। जो तमे न जोयो तो जोई लेवा विनंती, जेनी लिंक विडियो डिस्क्रिप्शन में आपेली छे त्यां जईने तमे जोई शको छो। तो मित्रों शुरू करिए हाईकोर्ट ऑफ गुजरात द्वारा जे पट्टावाड़ा चौकीदार वर्ग 4 की जे भर्ती थवानी छे तेना अभ्यासक्रम ने लगता गुजराती व्याकरण ने लगता खूब ज महत्वना प्रश्नों, जेमां मित्रों प्रश्न नंबर एक छे के नीचेना विकल्पोमांथी साची जोड़णी जणावो। तो मित्रों चार ऑप्शन आपेला छे, प्रतीति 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 प्रतीति। तो मित्रों आ चार ऑप्शन मांथी मित्रों साचो जोड़णी जणावानी छे। तो साचो जवाब हशे मित्रों क, प्रतीति। तो मित्रों चार ऑप्शन मांथी साचो जवाब हशे क। त्यारबाद मित्रों चर्चा करीए आगळ आपणे प्रश्न नंबर बेनी। तो मित्रों प्रश्न नंबर बे छे के सच्ची पतिनो समानार्थी शब्द जणावो। तो मित्रों सच्ची पतिनो समानार्थी शब्द थशे इंद्र। त्यारबाद मित्रों प्रश्न नंबर त्रण, कृतज्ञनो विरुद्धार्थी शब्द जणावो। तो साचो जवाब छे मित्रों कृतज्ञनो विरुद्धार्थी शब्द थशे कृतज्ञ। त्यारबाद मित्रों प्रश्न नंबर चार, दहाड़ानुं चांदरडुं रूढ़ी प्रयोगनो अर्थ समझावो। तो मित्रों चार दहाड़ानुं चांदरडुं एटले मित्रों थोड़ा समयनुं सुख। त्यारबाद मित्रों प्रश्न नंबर पांच, करणी तेवी परे उतरणी कहेवतनो अर्थ समझावो। तो साचो जवाब छे मित्रों करणी तेवी परे उतरणी कहेवतनो अर्थ थशे करे तेवुं पामे। त्यારબાદ મિત્રો પ્રશ્ન નંબર 6, ભોજન પછી ડાબે પડખે સૂવું તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। તો મિત્રો ભોજન પછી ડાબે પડખે સૂવું એટલે વામકુક્ષી કહેવામાં આવે છે। ત્યારબાદ મિત્રો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 7। तो प्रश्न नंबर 7 छे मित्रों अन्वेषणनी संधि छोड़ो। तो साचो जवाब छे मित्रों अन्वेषणनी संधि छोड़ो। तो साची संधि आ प्रमाणे छोड़ाशे, जेमां मित्रों अनु प्लस एसण आ प्रमाणे तेनी संधि छोड़ाशे अन्वेषण शब्दनी। त्यारबाद मित्रों प्रश्न नंबर 8, पीतांबर समासनो प्रकार जणावो। तो साचो जवाब छे मित्रों पीतांबर समासनो प्रकार कर्मधारय समास थशे मित्रों। त्यारबाद चर्चा करी मित्रों प्रश्न नंबर 9, માણી લઉં મુજ વસંત અમૂલ્ય આજે છંદનો પ્રકાર જણાવો। તો સાચો જવાબ છે મિત્રો માણી લઉં મુજ વસંત અમૂલ્ય આજે છંદનો પ્રકાર થશે વસંતલિકા છંદ થશે મિત્રો। ત્યારબાદ મિત્રો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 10, ચતુર્ભુજ શબ્દનો સમાસ ઓળખાવો। તો સાચો જવાબ થશે મિત્રો ચતુર્ભુજ શબ્દનો સમાસ થશે બહુવ્રીહી સમાસ થશે। ત્યારબાદ મિત્રો આગળ જોઈએ આપણે પ્રશ્ન નંબર 11, આંખ મળી જવી રૂઢિ પ્રયોગનો અર્થ જણાવો। તો સાચો જવાબ થશે મિત્રો આંખ મળી જવી એટલે કે ઊંઘાવી જવી અથવા તો અવસાન પામવું આ પ્રમાણે તેનો અર્થ થશે। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 12, દયારામનો જન્મ ક્યાં થયો હતો। તો સાચો જવાબ થશે મિત્રો દયારામનો જન્મ ડભોઈ વડોદરામાં થયો હતો। ત્યારબાદ મિત્રો ચર્ચા કરીએ પ્રશ્ન નંબર 13, વિછીયા તાલુકો ગુજરાતના કયા જિલ્લામાં આવેલો છે। તો સાચો જવાબ છે મિત્રો વિછીયા તાલુકો ગુજરાતના રાજકોટ જિલ્લામાં આવેલો છે મિત્રો। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 14, જેનું સ્મિત પવિત્ર છે તે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો। તો સાચો જવાબ થશે મિત્રો જેનું સ્મિત પવિત્ર છે તે શબ્દ થશે સૂચિ સ્મિતે શબ્દ સમૂહ થશે મિત્રો। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 15, હાસ્ય લેખક રતિલાલ બોરીસાગરનું જન્મસ્થળ જણાવો। તો સાચો જવાબ છે મિત્રો હાસ્ય લેખક રતિલાલ બોરીસાગરનું જન્મસ્થળ સુરેન્દ્રનગર જન્મસ્થળ છે। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 16, કનૈયાલાલ મુનશીએ પ્રેમચંદને શાનું બિરુદ આપ્યું છે। તો મિત્રો સાચો જવાબ છે કનૈયાલાલ મુનશીએ પ્રેમચંદને ગુજરાતના વ્યાસનું બિરુદ આપ્યું છે। ત્યારબાદ ચર્ચા કરીએ મિત્રો પ્રશ્ન નંબર 17, નવાણું પીતું હોય એ નીર પંક્તિમાં નવાણનો અર્થ દર્શાવો। તો મિત્રો નવાણ પીતું હોય એ નીર પંક્તિમાં નવાણ શબ્દનો અર્થ મિત્રો જળાશય થશે। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 18, અંતર્ગર્ભ સંધિનો વિગ્રહ કરો। તો મિત્રો અંતર્ગર્ભ સંધિનો વિગ્રહ આ પ્રમાણે થશે, જેમાં મિત્રો અંતર પ્લસ ગર્ભ આ પ્રમાણે તેનો વિગ્રહ થશે અંતર્ગર્ભનો। ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 19, સાહિત્યકાર વર્ષા અડાલજાની કૃતિ જણાવો। તો સાચો જવાબ છે મિત્રો રેતપંખી એ સાહિત્યકાર વર્ષા અડાલજાની કૃતિ છે।
ત્યારબાદ મિત્રો પ્રશ્ન નંબર 20, 2021માં ગુજરાતના કયા જાણીતા ગઝલકારનું મૃત્યુ થયું હતું? તો સાચો જવાબ છે મિત્રો 2021માં ગુજરાતના જાણીતા ગઝલકાર ખલીલ ધન તેજીનું મૃત્યુ થયું હતું. તો મિત્રો આ પ્રમાણે 1-20 ગુજરાતી વ્યાકરણને લગતા ખૂબ જ અગત્યના પ્રશ્નોની તમારી સમયે રજૂઆત કરી છે, જે આવનારા સમયમાં જે એક્ઝામ યોજના છે પટાવાળા વચ્ચાની તે એક્ઝામ માટે ખૂબ જ ઉપયોગી થશે. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આ પ્રમાણેના જવાબ વિડીયો ચેનલ પર મૂકીએ કે તરત તમને નોટિફિકેશન મળી રહે. જય હિન્દ.